હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું બચેલી ભાખરીમાંથી બનતા પિઝાની રેસિપી. અથવા તો ભાખરી બનાવીને પણ તમે આવી રીતે પિઝા બનાવો ને તો પણ ચાલે. તો તમે બહારના પણ પિઝા ભૂલી જાઓ ને એવા ભાખરી પિઝા બનવાના છે. તો રેસિપીને એન્ડ સુધી જોજો અને રેસિપી ગમે ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપીઝ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ભાખરી પિઝા બનાવવા માટે સૌપ્રથમ એના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો મેં અહીંયા કેપ્સિકમને આવી રીતે મીડિયમ સાઇઝનું કટ કરી લીધું છે અને અંદરનો ભાગ જે હોય છે એ આપણે બિલકુલ કાઢી લેવાનો છે. અને ટમેટાને પણ આવી રીતે મીડિયમ સાઇઝના કટ કરી લીધા છે અને અંદરનો જે એનો રસદાર ભાગ હોય છે ને એ પણ આપણે કાઢી લેવાનો છે. અહીંયા લેવાનો નથી બિલકુલ. તો સાથે જ મેં અહીંયા લીધા છે આવી રીતે કાંદાને આવી રીતે પણ જેવી રીતે આપણે કેપ્સિકમને ટમેટા કટ કર્યા એવી રીતે કાંદાને પણ આવી રીતે કટ કરી લેવાના છે. અને બાફેલી મકાઈ લઈ લીધી છે જે બહુ જ ટેસ્ટી લાગે છે. તો હવે જોઈ લઈશું આપણે મસાલો તો અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલો પિઝા બર્ગર માટેનો જે મસાલો આવે છે એ લીધો છે અને ½ ટીસ્પૂન જેટલું મેં અહીંયા ચાટ મસાલો લીધો છે. તો આ બંને વસ્તુને આપણે સરસ મિક્સ કરી લઈશું. જો તમારી પાસે ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો હોય તો તમે લઈ શકો છો. મેં અહીંયા ઘરના ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી જ બનાવી રહી છું. આ તમને સિમ્પલ જે રેસિપી છે એ જણાવું છું. બીજું મેં લીધું છે 2 ટેબલ સ્પૂન જેટલો શેઝવાન સોસ. જો તમારી પાસે પિઝા સોસ હોય તો તમે એ પણ લઈ શકો છો, પણ મારી પાસે શેઝવાન સોસ છે તો મેં એ લીધો. અને 1 થી 1.5 ટેબલ સ્પૂન જેટલો મેં એની અંદર ટમેટો કેચઅપ એડ કરી દીધો. અને આ બંને વસ્તુને સરસ આપણે મિક્સ કરી લેવાની છે એટલે આપણે પિઝા સોસ જેવો જ આપણને ટેસ્ટ મળશે. તો એકદમ સરસ મિક્સ કરી લીધું. તો આપણો પિઝા માટેનો જે સોસ રેડી કરવાનો હતો એ પણ આપણે રેડી કરી લીધો છે. તો અહીંયા મારી પાસે 2 ભાખરી બચી ગઈ હતી તો મેં ભાખરી લઈ લીધી છે. જે મીડિયમ થિકનેસવાળી ભાખરી છે અને મીડિયમ સાઇઝની છે, બહુ નાની પણ નથી ને મોટી પણ નથી. તો અહીંયા જે આપણે સોસ રેડી કર્યો હતો એ આપણે સરસ રીતે સ્પ્રેડ કરી દેવાનો છે ભાખરી ઉપર. તો આવી રીતે મારે 2 ટીસ્પૂન જેટલો સોસ જોશે. તો એકદમ સરસ આપણે સ્પ્રેડ કરી દઈશું. બહુ જ સરસ ટેસ્ટ આવે છે આ સોસનો. તમને લાગશે જ નહીં કે તમે પિઝા સોસ યુઝ નથી કર્યો, એટલો સરસ આપણે આ સોસ મિક્સ કર્યો છે. તો સોસ લઈ લીધો. હવે આપણે એની ઉપર ગ્રેટ કરીશું પ્રોસેસ ચીઝ. જે નોર્મલી ચીઝ ક્યુબ આવે છે એ તો અહીંયા મેં 1 ચીઝ સરસ રીતે ક્યુબ આવે છે એ સરસ આપણે એની ઉપર ગ્રેટ કરી લેવાનું છે. તો મને આખા પિઝા બનાવતી વખતે છે ને 1.5 ક્યુબ જેટલું અહીંયા ચીઝ જોયું છે. જો તમને વધારે પસંદ હોય તો તમે 2 ક્યુબ જેટલું પણ ચીઝ અહીંયા ખમણી શકો છો. બાકી આપણે એડ કરીશું આપણું જે ટોપિંગ, મતલબ કે જે વેજીટેબલ આપણે લીધા છે તે. તો અહીંયા પહેલાં તો આપણે કેપ્સિકમ આવી રીતે મૂકી દઈશું સરસ રીતે. જો તમને વધારે વેજીટેબલ્સ ભાવતા હોય તો તમે વધારે પણ એડ કરો અને જો ઓછા ભાવતા હોય તો ઓછા એડ કરજો. ત્યારબાદ આપણે મૂકીશું જે ડુંગળી લીધી છે, કાંદા લીધા છે એ. તો એને પણ આપણે સરસ ગોઠવી લીધી છે કાંદાને પણ. અને કાંદા ગોઠવાઈ જાય એટલે આપણે જે ટમેટાં લીધા હતા એ પણ આપણે સરસ મૂકી દેવાના છે. ટમેટાં કેપ્સિકમથી બહુ જ સરસ કલરફુલ આપણા પિઝા લાગશે. હવે આપણે ટમેટાં સરસ ગોઠવી લીધા. ત્યારબાદ આપણે એની ઉપર સ્પ્રેડ કરવાના, મતલબ ગોઠવવાની છે આપણી બાફેલી મકાઈ. તો તમને આ જોઈને બિલકુલ નહીં લાગે કે તમે આ ઘરે બનાવ્યા છે અથવા તો આ તમે ભાખરીમાંથી બનાવ્યા છે. હવે થોડું સ્પ્રિંકલ કરીશું, થોડું ચીઝ. હજી જો તમને વધારે ભાવતો હોય તમે વધારે પણ કરી શકો છો. તો અહીંયા મેં ઢોસાની જે તવી આવે છે, લોઢી આવે છે એ ગરમ થવા મૂકી દીધી છે. અને ગરમ થઈ ગઈ એટલે આપણે એની ઉપર આપણે જે ભાખરી પિઝા રેડી કર્યા છે એ મૂકી દઈશું. અને હવે આને આપણે ઢાંકવાના છે. તો મેં અહીંયા છે ને જે રોટલી માટેનું ડબ્બો આવે છે એનું ઢાંકણ લીધું છે. એને આવી રીતે ઉપર ઢાંકી દેવાનું છે અને 2 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર અથવા તો લો ફ્લેમ પર પણ એને રાખી દેશો. ને જો જે પિઝા છે એ તમે રેડી કરી લેજો. ત્યાં સુધીમાં જે પહેલો પિઝા છે એકદમ સરસ તૈયાર થઈ જશે. તો હવે અહીંયા મેં સોસ સ્પ્રેડ કરી દીધો અને મેં બધું ચીઝ આવી રીતે ગ્રેટ કરી લીધું હતું એટલે આવી રીતે ખમણેલું ચીઝ એની ઉપર આપણે સ્પ્રેડ કરી દઈશું. સરસ ગોઠવી દેવાનું છે એક સરખું. તો આપણે જે ચીઝ છે એક સરખું ગોઠવી દીધું અને આપણા જે વેજીટેબલ્સ છે એની ઉપર મૂકી દેવાના છે. આપણા કેપ્સિકમ ગોઠવાઈ ગયા, કાંદા ગોઠવી દીધા છે. હવે આપણે ટમેટાં ગોઠવી દઈશું. હવે જો આની જગ્યાએ તમારી પાસે લાલ કેપ્સિકમ હોય ને તો એ પણ તમે મૂકી શકો. અને આપણી જે મકાઈ છે એ પણ મેં અહીંયા
એડ કરી દીધી. અને જે મસાલો જે છે હું અત્યારે આ સમયે એડ કરું છું. જો તમે પિઝા રેડી થઈ જાય પછી પણ તમારે જો એડ કરવા હોય તો પછી પણ કરી શકો છો. તો અહીંયા જે આપણે પહેલાં પિઝા મૂક્યો હતો ને એ સરસ આપણો રેડી થઈ ગયો છે. તો તમને લાગશે જ નહીં કે આપણો પિઝા ઘરે બનાવેલો છે અને ભાખરીમાંથી બનાવેલો છે. તો હવે આપણે જે મસાલો રેડી કર્યો હતો, ચાટ મસાલો અને પિઝા મસાલો મિક્સ કરીને, એ અહીંયા હું સ્પ્રેડ કરી દઈશ, સ્પ્રિંકલ કરી દઈશ સરસ રીતે. અને પિઝા એકદમ સર્વ કરવા માટે રેડી છે. અને બીજો જે પિઝા છે આપણે મૂકી દઈશું અને એને પણ આપણે થવા દઈશું. એને પણ આપણે લો ફ્લેમ પર 2 મિનિટ માટે થવા દઈશું. તો એ પણ આપણે રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ ચીઝી અને યમ્મી લાગે છે આપણા ભાખરી પિઝા. જોતાં જ મોઢામાં પાણી આવી જાય. તો બાળકોને આ પીરશો ને તો એ ના જ નહીં પાડી શકે ભાખરી ખાવાની, અને એને ખબર પણ નહીં પડે કે આ ભાખરીમાંથી બનાવ્યા છે. તો ઘરે રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં કહેજો કે તમને કેવી લાગી. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપીઝ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું આવી જ નવી રેસિપીઝ સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. બાય બાય, ટેક કેર.